हेलो फ्रेंड्स, आपणे छेल्ला लेक्चरमां अल्कोहोलनी बनावट जोता था, याद होय तो। अल्कोहोलनी बनावट एमां कंटीन्यू करिए। कार्बोनिल संयोजनोमांथी अल्कोहोलनी बनावट छेल्ले आपणे डिस्कस करी थी, आल्डिहाइड अने कीटोनमांथी। बन्नेनुं रिडक्शन करवाथी अल्कोहोल मळे। सामान्य रीते आल्डिहाइडमां प्राथमिक अल्कोहोल अने कीटोनना रिडक्शनथी द्वितीयक अल्कोहोल मळे। पण ए सिवाय पण हजु रस्ताओ छे। कार्बोक्सिलिक एसिड माथी पण अल्कोहोल मेळवी शकाय छे। कई रीते? बहु सिंपल बात छे। कार्बोक्सिलिक एसिड नु रिडक्शन करीने आना जेम ज अल्डिहाइड कीटोन नी जेम। जरा इंडस्ट्रियल चर्चा साथे ई चर्चा आपणे आगळ वधारीशुं। कार्बोक्सिलिक एसिड RCH3COOH થઈ ગયો, CH2COOH। આ રીતે CH2 ખાલી એક્સ્ટ્રા લખો, ખ્યાલ આવે એટલે જ આ જ થયો બને। આનું જો રિડક્શન કરવામાં આવશે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ પહેલું સ્ટેપ, અને એના હારે રિએક્શન પૂરું થઈ જાય પછી પાણી, આ ઓક્સિજન નીકળી જશે અને એની જગ્યાએ બે હાઇડ્રોજન આવી જાય RCH2CH2OH। મતલબ CO નું કન્વર્ઝન શેમાં થઈ ગયું? CH2માં। તો આ રીતે તમે આલ્કોહોલ મેળવી શકો, પ્રાથમિક આલ્કોહોલ। પણ આ રીત મોંઘી છે। લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ મેં તમને કાલે કીધું તો મોંઘો પદાર્થ છે, કિંમતી છે, તો આ રીતે તો આલ્કોહોલ મોંઘો પડી જાય। આનો એક બીજો સરળ રસ્તો છે। આનો સરળ રસ્તો શું છે? થોડો આલ્કોહોલને જ પાછો વાપરીશું, જો RCOOH આલ્કોહોલ લઈ લો। આલ્કોહોલ હારે પ્રક્રિયા કરો એસ્ટરીકરણ એસિડની હાજરીમાં। આ પ્રક્રિયાને ફિશર સ્પિયર એસ્ટરીકરણ કહેવાય। ફિશર સ્પિયર એસ્ટરીકરણ, આ પાણી દૂર થશે અને જોઈન્ટ થઈને એસ્ટર બનશે RCOOH। હવે એસ્ટરમાંથી આલ્કોહોલ બનાવવા માટે તમે કોઈ પણ રેગ્યુલર પ્રક્રિયક વાપરી શકો છો। એસ્ટરમાંથી આલ્કોહોલ બનાવવા માટે કોઈ પણ રેગ્યુલર પ્રક્રિયક ચાલે। નિકલ PTPD અને હાઇડ્રોજન વાયુ એમ પણ ચાલે, એસિડને ધાતુ પણ ચાલે। તો અહીંયા શું ઉમેરીશું? નિકલ PT અથવા PD અને H2 ગેસ RCH2OH। અને RDS OH પાછો મળે, એટલે જે આલ્કોહોલ આપણે વધારાનો લીધો હતો એ તો પાછો મળી જ જાય છે। એ સિવાય આનું કન્વર્ઝન આલ્કોહોલમાં થઈ ગયું, જો બે અણુ મળ્યા, બરાબર છે। તો આ રીત વાપરવાથી સસ્તું પડશે ઘણું, કારણ કે પહેલાં જ તમે આલ્કોહોલ ઉમેરશો, ફિશર સ્પિયરમાં કંઈ ખાસ ખર્ચ નથી, આમાં પણ ઓછા ખર્ચથી થાય છે। આ કિંમતી પદાર્થની સામે આ ઘણું અડધી કોસ્ટ જ પડશે, ખર્ચ, પ્રક્રિયાનો ખર્ચ અડધો થઈ જશે। તો આ પદ્ધતિ બેસ્ટ છે જેમાં ખર્ચ કોસ્ટ કટિંગ લાગુ પડે છે। ચલો ત્યાર પછી આલ્કોહોલ બનાવવાની પદ્ધતિઓ જોઈએ। છેલ્લી ગ્રિગનાર્ડ પ્રક્રિયકની મદદ વડે પ્રાથમિક દ્વિતીયક અને તૃતીયક ત્રણેય આલ્કોહોલ બનાવી શકાય છે ગ્રિગનાર્ડની મદદ વડે। હવે ગ્રિગનાર્ડ પ્રક્રિયક એટલે શું એ જરા સમજી લઈએ। રશિયન વૈજ્ઞાનિક વિક્ટર ગ્રિગનાર્ડ રશિયન સાયન્ટિસ્ટ હતો। 1902 આજુબાજુમાં એમને સંશોધન રજૂ કરેલું, 1902 વચ્ચે એવા ગાળામાં જે બધા સંશોધનો કરતો હતો એમણે શું શોધી કાઢ્યું? કોને? વિક્ટર ગ્રિગનાર્ડે શું શોધી કાઢ્યું? RXની પ્રક્રિયા MG સાથે કરવામાં આવે RMGX મળે, બસ આને જ ગ્રિગનાર્ડ પ્રક્રિયક નામ આપી દીધું। આ પ્રક્રિયકની મદદ વડે ઘણી પ્રક્રિયાઓ કરી શકાય છે,
दाखला तरीके आल्कोहोलनी बनावट तो अत्यारे ज जोईए छीए, आगळ जता बीजी पण अनेक प्रक्रियाओ जोईशुं, बराबर। पण तमे आनुं नाम याद राखशो, आने ग्रिग्नार्ड प्रक्रियक कहेवाय। विक्टर ग्रिग्नार्ड रशियन साइंटिस्ट, एमणे आ प्रक्रियक शोध्यो हतो अने केमिस्ट्रीनी दुनियामां आ एक मेजिकल प्रक्रियक गणाय छे। मेजिकल इन द सेंस केमिस्ट्रीमां बहु ओछी एवी प्रक्रियाओ हशे कि जेमां आनो रोल ना होय। बाकी कोईपण प्रक्रिया अन्य रीते थती होय पण आना द्वारा तो थती ज होय। पाछी जे विद्यार्थी बहु लांबो समय सुधी पीएचडीमां मेहनत करे पण कशो मळतुं ना होय, बहु मुश्केलीमां होय, तो छेले एमने छूट आपी दे, भाई तमे ग्रिग्नार्ड प्रक्रियक लईने ट्राय करो, कंईकनुं कंईक नवो बनी जशे। एटलो बधो सारो प्रक्रियक छे, एटले आनी डिमांड वधु ज रहेवानी। પણ સામે શું છે, મેગ્નેશિયમ ધાતુ વગેરે કોસ્ટલી પડે, એમ સાવ સસ્તું નથી પડતું, એટલે બહુ વપરાશ એટલો બધો પ્રેક્ટિકલ પછી ઔદ્યોગિક રીતે ન થઈ જાય, પણ લેબોરેટરીમાં નવા પદાર્થમાંના સંશોધનમાં એનો ફાળો ખરો। હવે આની પહેલાં ક્રિયાવિધિ જોઈ લઈને પછી ઉદાહરણ પકડીએ। પહેલાં ક્રિયાવિધિ જનરલ પ્રક્રિયક સાથે, જો આપણી પાસે આવો કોઈ પ્રક્રિયક હશે, કયો, કાર્બોનિલનો કાર્બન, તો આની પ્રક્રિયા આર એમ જી એક્સ સાથે કરીશું, બરાબર છે। આ બંધ તૂટે તો આના ઉપર અંશતઃ ધન ભાર ધાતુ છે ને, આના ઉપર અંશતઃ ઋણ ભાર આવે, બરાબર। એ બંધ તૂટે તો આ ઋણ બને ને આ ધન બને, આ બંધ તૂટે તો અંશતઃ ઋણ હોય ને આ ધન, તો આ ઋણ છે ને એ આને ધન હારે જોડાય અને આનો ધન છે એ ભાગ ઋણ હારે જોડાઈ જાય, તો ફાઇનલી શું મળે, અહીંયા આર જોડાય, અહીંયા ઓ સાથે એમ જી એક્સ જોડાઈ જાય। ઓ ઉપર ઋણ ભાર હોય ને એમ જી ઉપર ધન ભાર, એકચ્યુઅલી સહસંયોજક બંધ નથી, આયનિક બંધ હોય છે, પણ આવી રીતે દર્શાવી શકશો। આ સંયોજન અસ્થાયી હોય એટલે આપણે જનરલી એને બ્રેકેટમાં દર્શાવતા હોય છે। આનું એસિડિક જળ વિભાજન કરો, એચ ઓ એચ એસિડિક માધ્યમ, હવે શું થઈ જશે, પાણીનો અણુ ઉમેરાઈ જશે, અહીંથી ક્રેક થઈ જાય, અહીંયા એચ અને આ બાજુ ઓ એચ, તો દૂર શું થઈ ગયું, એમ જી ઓ એચ એક્સ, અને પાછળ આપણને શું મળ્યું, આર ને ઓ એચ આલ્કોહોલ બની ગયો। જો જુદા જુદા બધા જ પ્રકારના આલ્કોહોલ આની મદદથી બનાવી શકાય, કીધું ને આ વન ઓફ ધ મેજિકલ રિએજન્ટ છે। આપણે અત્યાર સુધીની એકેય પદ્ધતિ એવી ના આવી જેમાં પ્રાથમિક દ્વિતીયક તૃતીયક તમામ પ્રકારના આલ્કોહોલ બનતા હોય, આમાં બનશે। આ પ્રક્રિયકની મદદ વડે તમે તમામ પ્રકારના આલ્કોહોલ એક સાથે એક જ પ્રક્રિયક વડે બનાવી શકો છો, એ એની ખાસિયત, બરાબર। બનાવીએ, ચલો પહેલો જ લઈશું ફોર્માલ્ડિહાઇડ એચ સી એચ ઓ વત્તા આર એમ જી એક્સ, ઇથરમાં ઓગાળવાનું લેવાનો હોય, ઇથર ડાયથાઇલ ઇથર હોય ને એમાં ઓગાળીને લેવાનો હોય જનરલી। હવે પ્રક્રિયા દરમિયાન આર ક્યાં જવાનો છે, કાર્બન ઉપર, એમ જી એક્સ ક્યાં જવાનું છે, ઓ ઉપર, તો આપણને શું મળશે, સી એચ ટુ એની સાથે આર અને ઓ એમ જી એક્સ, આવું મળશે મધ્યવર્તી, મધ્યવર્તી સંયોજન કહેવાય। હવે આનું એસિડિક જળ વિભાજન એચ થ્રી ઓ પ્લસ લખી દો તો ચાલે, આર સી એચ ટુ ઓ એચ અને એમ જી ઓ એચ એક્સ, જોજો આ કયો આલ્કોહોલ મળ્યો, પ્રાઇમરી આલ્કોહોલ 1-0। જો પૂછાય છે પ્રાઇમરી આલ્કોહોલ જો બનાવવો હોય તો અહીંયા શું લેવાનું, ફોર્માલ્ડિહાઇડ એચ સી એચ ઓ, અન્ય આલ્ડિહાઇડ લઈશો તો દ્વિતીયક આલ્કોહોલ મળશે, આપણે બીજો લઈ જોઈએ, જો આર સી એચ ઓ આર ડેસ એમ જી એક્સ ઇથર, આર ડેસ ક્યાં જોડાશે, કાર્બન સાથે, ને એમ જી એક્સ ઓક્સિજન સાથે, ધાતુ હોય એ વધુ વિદ્યુત ઋણ પરમાણુ ઉપર જોડાવા જાય, તો અહીંયા આપણને શું મળશે, આર સી એચ આર ડેસ ઓ એમ જી એક્સ
હવે આનું એસિડિક જળ વિભાજન કરો, એચ થ્રી ઓ પ્લસ આર સી એચ આર ડેશ ઓ એચ એમ જી ઓ એચ એક્સ. આ જો દ્વિતીય આલ્કોહોલ થઈ ગયો, અહીંથી ક્રેક થઈ જાય, એ તો હવે પેટર્ન સમજાઈ ગઈ હશે. એ ચાને મળે ને ઓ એ ચાને મળે એ તો અલગ લખી નાખો. આ દ્વિતીય આલ્કોહોલ થયો, કીટોન લઈએ. ચલો આર સી ઓ આર ડેસ વત્તા આર ડબલ ડેસ એમ જી એક્સ. ત્રણેય આર અલગ હોઈ શકે એમ, એટલે મેં આવી રીતે દર્શાવ્યું. ત્રણેયને આર દર્શાવવું ચાલે એવું જરૂરી નથી, પણ આ ત્રણનો મતલબ ત્રણ, અહીં એક કાર્બન હોય, અહીંયા બે હોય, અહીંયા પાંચ હોય, એવું બની શકે. અલગ અલગ હોય તો ચાલે, જેવું જોઈ એ મુજબનો અણુ લઈને બનાવી શકાય. ઇથર તો આપણને શું મળવાનું છે? આપણે કીધું એમ આર અહીંયા જોડાશે અને એમ જી એક્સ અહીંયા જોડાશે, તો આપણને મળશે આર સી આર ડબલ ડેસ સિંગલ ડેસ ઓ એમ જી એક્સ. આવું મળશે મધ્યવર્તી સંયોજન. આનું એસિડિક જળ વિભાજન કરીએ, આર સી આર ડબલ ડેશ આર ડેશ ઓ એચ અને એમ જી ઓ એચ એક્સ બરાબર. તો આ રીતે આપણને તૃતીય આલ્કોહોલ મળશે, થ્રી ઝીરો. તો આ પદ્ધતિનો ફાયદો શું? તમામ પ્રકારના આલ્કોહોલ બનાવી શકાય, પ્રાથમિક દ્વિતીયક અને તૃતીયક, એનો મોટો ફાયદો. બધા પ્રકારના આલ્કોહોલ જેવો ધારો એવો બનાવી શકો. અહીંયા તમારે જેટલા કાર્બન જોતા, માન લો તમને પરીક્ષામાં પૂછ્યું કે આવો દ્વિતીયક બનાવી દો, એક અણુ આપી દીધો, તો આરની જગ્યાએ કેટલા કાર્બન એ નક્કી કરીને અહીં મૂકી દો, આર ડેશની જગ્યાએ કેટલા જોઈએ છે એ મૂકી દો, એટલે કન્ફર્મ. પછી તો આલ્ડિહાઇડ જ લેવાનો. જો પ્રાથમિક બનાવવો હોય તો ફોર્માલ્ડિહાઇડ, દ્વિતીયક હોય તો અન્ય આલ્ડિહાઇડ, અને તૃતીયક બનાવવો હોય તો કીટોન. પણ આની એક મર્યાદા છે, મિથેનોલ ન બને. શું કામ? એક કાર્બન તો ફોર્માલ્ડિહાઇડમાં હોય અને મિનિમમ એક કાર્બન આરમાંથી આવે, એટલે તમે એક જ કાર્બનવાળો આલ્કોહોલ મિથેનોલ ન બનાવી શકો. ઇથેનોલથી બધું બને. મિથેનોલ સિવાયના તમામ આલ્કોહોલ આ પદ્ધતિથી બહુ સરળતાથી બને, પણ એક મિથેનોલ ન બને. બરાબર છે? ઓકે. તો આ સાથે આલ્કોહોલ બનાવટની બધી વાતો પૂરી, જે કંઈ પણ ચર્ચા કરવાની હતી એ બધી પૂરી થઈ ગઈ. હવે વાત કરીશું ફિનોલ સંયોજનોની બનાવટ. આલ્કોહોલ લીધા, હવે ફિનોલ, ફિનોલ બનાવીએ. આલ્કોહોલ પછી આપણે કયા સંયોજનોની ચર્ચા કરીશું? ફિનોલ. ફિનોલમાં ચર્ચા કરીશું જુદી જુદી મેથડથી. ફિનોલ એક ઔદ્યોગિક પ્રોડક્ટ છે, એની જરૂરિયાત ખૂબ ઝાઝી પડતી હોય છે. ઔદ્યોગિક રીતે ફિનોલમાંથી આ સન્માઈકા બને છે, સ્વિચ પ્લગ વગેરે જે હોય છે બોર્ડમાં એ ફિનોલમાંથી બને છે. ફિનોલ ફોર્માલ્ડિહાઇડ રેઝિન વપરાણું હોય, બેકેલાઇટ વપરાણું હોય, એવી ઘણી બધી પ્રોડક્ટ છે. એટલે ફિનોલનો વપરાશ બેઝિકલી ઘણો વધારે હોય છે. હા, ફિનોલને બનાવવાની પદ્ધતિઓ જોઈએ. ચલો, સૌથી પહેલી પદ્ધતિ, વર્ષો પહેલાં એમ તો કોલ્ટાર, કોલસાનો જે ડામર હોય ને છેલ્લે, એમાંથી ફિનોલ અલગ પાડ્યો હતો. પહેલી પદ્ધતિ તો એ જ હતી, પણ આ પદ્ધતિથી મળતા ફિનોલમાં એક તો ડામરની વાસ આવે,
અને બીજું કે એ અશુદ્ધ હોય એટલે તમે એનો ક્યાંય ઇન્ડસ્ટ્રીયલી બહુ સારી જગ્યાએ સનમાઇકા બનાવો હોય તો એવા પછી એમાં ડાખા આવે બ્લેક ને એવા બધા સારું ના રહે એટલે અલગ અલગ પદ્ધતિઓ શોધાતી થઈ. સૌથી પહેલી જોઈએ હેલો એરિનમાંથી ફિનોલ. આ પદ્ધતિ બહુ વર્ષો પહેલાં ડાઉ નામના વૈજ્ઞાનિકે શોધી હતી. આ પદ્ધતિ કોણે શોધી હતી? ડાઉ નામના વૈજ્ઞાનિકે. એટલે હેલો એરિનમાંથી ફિનોલ નું બીજું નામ છે ડાઉ પદ્ધતિ. લગભગ 100-125 વર્ષ સુધી બહુ સક્સેસફુલી ચાલેલી પદ્ધતિ હતી. 100-125 વર્ષ સુધી એટલે ઘણો સમય કહેવાય. આ પદ્ધતિમાં ક્લોરોબેન્ઝીન લેવાનું. રો મટીરિયલ શું લેવાનું છે? ક્લોરોબેન્ઝીન. એની પ્રક્રિયા NaOH સાથે કરાવવાની છે. બરાબર, NaOH એક્વિયસ જ હોય, જોકે તાપમાન 623 કેલ્વિન, તાપમાન, દબાણ 300 વાતાવરણ દબાણ. આ યાદ રાખી લેજો, ડાઉ પદ્ધતિ ખૂબ પૂછાય છે. આની પ્રક્રિયા કરાવવાથી આ Cl અને IH દૂર થાય તો આપણને ONa જોડાઈ જાય તો શું મળે? સોડિયમ ફિનોક્સાઇડ, ONa આવું બની જાય. આ પ્રક્રિયા પૂરેપૂરી કરી નાખવાની પછી જ આગળ જવાનું છે, ધ્યાન રાખજો. અહીંયા પ્રક્રિયા એકસાથે જો નહીં થઈ જાય તો પ્રોબ્લેમ શું થશે એ જરા પહેલાં સમજી લો. આ સોડિયમ ફિનોક્સાઇડ બનો, એની ક્લોરોબેન્ઝીન હારે મંડશે પ્રક્રિયા થવા. જો આ પ્રક્રિયામાં તમે તાપમાન દબાણ એકસાથે ઝડપથી ન આપ્યું, ધીમે ધીમે આપવાનું ચાલુ રાખ્યું તો હરવે હરવે આમાંથી આ બને માનો પાછું આની હારે જોઈન્ટિંગ થતું જશે અને ફાઇનલી NaCl નીકળી અને ડાયફિનાઇલ ઇથર બની જશે. આની માર્કેટમાં કિંમત એ ઓછી છે, આ ગુલાબ જળ જેવો સુગંધ આપે પણ આની માર્કેટ વેલ્યુ બહુ ઓછી છે, ફિનોલ કરતાં સસ્તો મળે એટલે એવું બનાવવાનો કંઈ અર્થ નહીં. આવું ડાયફિનાઇલ ઇથર આ ન બને એના માટેનો રસ્તો શું? તો કે આ પ્રક્રિયા એકસાથે શક્ય એટલી ઝડપે થઈ જવી જોઈએ. બરાબર, હવે આને આમાં HCl ઉમેરો, બહારથી થોડો અંદર એ જો બહેનો જ છે, થોડોક બહારથી બીજો ઉમેર દો એટલે NaCl નીકળી જાય અને ફિનોલ મળી જાય. આ ફિનોલ પદ્ધતિનું નામ યાદ રાખી લેશો, ડાઉ પદ્ધતિ. બહુ વર્ષો સુધી ચાલેલી આ પદ્ધતિ, ડાઉ પદ્ધતિ ઘણા વર્ષ સુધી રહી પણ પ્રોબ્લેમ એવો જ હતો કે આના પછી એક આનાથી ઘણી સારી પદ્ધતિ ક્યુમિન પદ્ધતિ શોધાઈ ગઈ એટલે આ પદ્ધતિ આઉટડેટ થઈ ગઈ. બીજી પદ્ધતિ જર્મન લોકોએ 1940 આજુબાજુમાં શોધી હતી જર્મન લોકોએ, કારણ કે એ બધું વિશ્વયુદ્ધની તૈયારીનો ગાળો હતો ને ત્યારે કોઈ જર્મનોને કેમિકલ સપ્લાય આપતું નહોતું એટલે જર્મન લોકોને ફરજ પડી હતી અન્ય પદ્ધતિની અને આના માટે એને શોધી હતી બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી ફિનોલ. બેન્ઝીન સલ્ફોનિક એસિડ. ચલો તો બીજી પદ્ધતિ છે બેન્ઝીન સલ્ફોનિક એસિડમાંથી ફિનોલ. બહુ સરળ છે, ઓલિયમ સાથે પ્રક્રિયા કરાવવાની. બેન્ઝીનનું શું કરવાનું છે? સલ્ફોનેશન. કોની સાથે? ઓલિયમ. ઓલિયમ એટલે ખબર છે, સલ્ફ્યુરિક એસિડ હોય ને એમાં SO3 વધારાનો ઓગાળી નાખવો હોય એટલે ફોર્મ્યુલા આવી બની જાય H2S2O7. ધુમાયમાન સલ્ફ્યુરિક એસિડ અથવા ઓલિયમ કહેવાય. તો આનાથી સલ્ફોનેશન કરશો એટલે બેન્ઝીન સલ્ફોનિક એસિડ બની જશે. બેન્ઝીન સલ્ફોનિક એસિડ.
चलो बराबर छे, बेंजीन सल्फोनिक एसिड बनी गयो। हवे आनी प्रक्रिया कोनी साथे करीशु? बेंजीन सल्फोनिक एसिड नी फिनोल बनावा माटे पहला NaOH साथे, कारण के आ एसिडिक ग्रुप छे अने दूर करवो होय तो पहला फिनोलिक ग्रुप लावा माटे बेज साथे प्रक्रिया करावा है। तो शू थई जशे? SO3H અને IH એટલું નીકળી જશે। સોડિયમ ફિનોક્સાઇડ બની જાય। આ સોડિયમ ફિનોક્સાઇડમાં HCl ઉમેરો એટલે ફિનોલ તૈયાર। ફિનોલ અને શું કહેવાય? સોડિયમ ફિનોક્સાઇડ। અહીંયા પણ એ જ બન્યો છે, સોડિયમ ફિનોક્સાઇડ, બરાબર। ચોપડીમાં કદાચ આ વસ્તુ એક સાથે આપી છે, રેડી। એને હોય છે પહેલું સ્ટેપ અને એની હારે પૂરી પ્રક્રિયા થઈ જાય પછી HCl, તો આમ છૂટું લખો તો બંને એક જ છે। આ પદ્ધતિ 1940 આજુબાજુમાં જર્મન લોકોએ શોધી અને જર્મની પૂરતી ચાલતી હતી અને વિશ્વયુદ્ધ પૂરા થઈ ગયા પછી તો બધા દેશો સાથે જ્ઞાનનું ખુલ્લું મુક્ત આદાન પ્રદાન થવા માંડ્યું એટલે જર્મન લોકોએ આ પદ્ધતિ કેન્સલ કરી દીધી। અત્યારે ત્યાંય આ પદ્ધતિ નથી ચાલતી એટલી બધી, તો આ એક જર્મન પદ્ધતિ। ત્યાર પછી એક લેબોરેટરીની પદ્ધતિ કહું જેમાંથી ફિનોલ બનાવવું ક્યારેય પરવડતું નથી, પણ લેબોરેટરીમાં ઘણી વખત બની જતો હોય છે। ધ્યાન બાર પણ બેન્ઝીન ડાયઝોનિયમ સોલ્ટ પૈડોરી અને આપોઆપ ફિનોલ બની જાય, આવું બને છે લેબમાં। જોઈએ લેબમાં આવું કઈ રીતે થાય છે, કયો ફિનોલ બને જોઈએ। લેબની પદ્ધતિની અંદર ડાયઝોનિયમ સોલ્ટ એનિલિન લઈને અને કહેવાય ડાયઝોનિયમ એનિલિન લેવાનો બેન્ઝીન ઉપર NH2 અને કહીશું એનિલિન, આનું ડાયએઝોટાઇઝેશન કરો। ડાયએઝોટાઇઝેશન એટલે શું કરવાનું છે? પ્રક્રિયા આપણે એમાઇનવાળા ચેપ્ટરમાં આવે છે, HNO2 અને HCl ઉમેરવાનું છે। લો જીરોથી પાંચ એટલે કે 273-78 કેલ્વિન તાપમાન -2H2O અને ડાયઝોનિયમ સોલ્ટ મળશે, અને બીજું શું મળશે? ડાયઝોનિયમ સોલ્ટ NNCl અને બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ કહેવાય, બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ આવી રીતે બની જાય। ત્યાર પછી આ પાણી સાથે જસ્ટ ગરમ થાય, હવે ભારતમાં ગરમ કરવાની જરૂર ના હોય, પાણીમાં પૈડો રહેશે ને તો 5 મિનિટમાં એની મેળાએ 5-1 મિનિટમાં આપોઆપ ફિનોલ બનવા માંડશે। પ્રક્રિયા આવી થશે, HCl નીકળી જાય, N2 નીકળી જાય અને સીધો ફિનોલ બની જાય, ફિનોલ। તો આ પદ્ધતિ એટલી જ ચાલે છે, પણ આ પદ્ધતિની એક ખાસ વાત એ છે કે આ પદ્ધતિ પૈસાકીય રીતે પરવડે નહીં, મોંઘી હોય। આ તો બેન્ઝીન ડાયઝોનિયમ સોલ્ટ બનેલો પડ્યો રહે લેબમાં, તો એમાંથી આપોઆપ ફિનોલ કઈ રીતે બને છે એવું જાણવામાં વધીને કામ લાગી શકે છે, પણ આમાંથી ફિનોલ બનાવાય નહીં એમ, ખાલી લેબ માટે બાય પ્રોડક્ટમાં બની જાય। ઘણીવાર આપણું ધ્યાન ન હોય આ સોલ્ટ બનાવીને તમે ક્યાં આઘા પાછા થતા રહ્યા થોડી વાર, તો આપોઆપ બની જાય, બનાવવાનું ન હોય, આ રીતે મોંઘું પડે બહુ। આમાંથી આ સોલ્ટ બનાવવો એ જ મોંઘું છે, બહુ ઓછો બને, ટકાવારી વાઇઝ 30-35% પ્રોડક્ટ માન બને, ખર્ચ વધી જાય ખૂબ, એટલે આ પદ્ધતિ ઇન્ડસ્ટ્રીયલ કે વાયેબલ નથી।
चौथी पद्धति क्यूमिन पद्धति, आ सौथी बेस्ट, क्यूमिन पद्धति सौथी बेस्ट। क्यूमिन पद्धति माटे रॉ मटेरियल छे बेंजीन, प्लस सी एच थ्री, सी एच डबल बॉन्ड सी एच टू, एच थ्री पी ओ फोर, अने रेती। रेती में शोषायेलो फॉस्फोरिक एसिड उमेरवानो होय, एटले थशे शू, आ पाइबंद तूटशे अने आ घटक अहीं जोड़ाई जशे। आनो जे एच निकळशे आने मळी जशे, एटले आपणे आवुं मळशे। जो सी एच थ्री सी एच सी एच थ्री, आ सी एच वच्चे नो रह्यो ए बेन्जीन साथे जोड़े छे, आने क्यूमिन कहेवाय, आइसोप्रोपाइल बेन्जीन, बेन्जीन अथवा आनु बीजू नाम छे क्यूमिन। बस आ क्यूमिन, एटले तो आ पद्धतिनु नाम क्यूमिन पद्धति पाड्यु छे। आ आइसोप्रोपाइल बेन्जीन जे मळ्यो आनी प्रक्रिया ओटू साथे करवानी छे, ओटू 5% Na2CO3 एनी हाजरीमां थाय आ प्रक्रिया, 5% જેવો Na2CO3 અંદર એડ કરવાનો હોય। થશે શું, આ ઓક્સિજન છે ને ઓટુ એ આ સી એચની વચ્ચે ઘૂસી જશે તો આપણને આવી પ્રોડક્ટ મળશે। COOH CH3 CH3 અને કહેવાય ક્યુમિન હાઇડ્રો પેરોક્સાઇડ। હવે જોઈ શકશો, જો આ સી એચ હતું ને એની વચ્ચે ઓક્સિજન O2 અણુ આખો ઘૂસી ગયો। હવે આમાં મંદ સલ્ફ્યુરિક એસિડ નાખો, મંદ H2SO4, HCl ઉમેરશો તોય ચાલશે, એવું જરૂરી નથી કે સલ્ફ્યુરિક જ જોઈએ, પણ મોટાભાગે મંદ સલ્ફ્યુરિક અહીંયા વપરાય છે। હવે થશે શું, આનું આનો ટુકડો થઈ જશે, જો આ OH બેન્ઝીન આરે ડાયરેક્ટ જોડાઈ જાય, ફિનોલ બની ગયો, અને બીજો ટુકડો શું મળ્યો, CH3CO CH3 એસિટોન અને ફિનોલ, અને કહેવાય એસિટોન અને આ ફિનોલ। આ રીતે બનાવો સૌથી બેસ્ટ, કારણ કે જે પણ અશુદ્ધિ આની અંદર હશે ને કદાચ રો મટીરિયલમાંથી આવેલી કોઈ પણ, એ બધી એસિટોનમાં ઓગળી જશે, કારણ કે એસિટોન બહુ જાણીતો દ્રાવક છે, અને એવો અશુદ્ધ એસિટોનને પાછો શુદ્ધ બનાવવું સરળ પ્રમાણમાં, એટલે અશુદ્ધિ એમાં ગઈ, ફિનોલ એકદમ શુદ્ધ મળે। એટલે આ પદ્ધતિમાં ફિનોલ શુદ્ધ મળે એ એક મોટો ફાયદો, અને બીજો ફાયદો પૈસાકીય રીતે, આ જે એસિટોન છે ને એ કિંમતી પદાર્થ છે, સહેલાઈથી વેચાઈ જાય, એટલે બેમાંથી આવક મળે, કોઈ વસ્તુ વેસ્ટેજ જાય જ નહીં, જ્યારે બાકીની બધી પદ્ધતિઓ આની સાપેક્ષે મોંઘી પડે છે, એટલે આ પદ્ધતિ બંને રીતે બેસ્ટ, સસ્તી પૈસાકીય રીતે ઘણી સસ્તી પડે, અને ખૂબ સારી ક્વોલિટીનો ફિનોલ આમાંથી મળે। એટલે એ ફિનોલ દવા બનાવવા માટે વાપરવો હોય ને કોઈને, તો એમાં આવા જ ફિનોલ જોઈએ। ડાઉ પદ્ધતિવાળોની ફિનોલ ચાલે, પણ એને વરી પાછો બીજી વાર પ્યોરીફાય કરવો પડે, જ્યારે આ ફિનોલ તો તમને સીધો શુદ્ધ જ મળે છે, કોઈ પ્રોસેસની જરૂર જ નથી, એટલે આ પદ્ધતિ સૌથી બેસ્ટ છે, ડાઉ પદ્ધતિ કરતાંય બેસ્ટ। અને આવ્યા પછી ડાઉ પદ્ધતિનું મહત્ત્વ ઘણું બધું ઘટી ગયું છે, આજની તારીખે ક્યુમિન પદ્ધતિ સૌથી બેસ્ટ અને એ જ ચાલે છે, બરાબર। આ સાથે ફિનોલની પદ્ધતિ પૂરી, આપણો લેક્ચર પણ પૂરો। જય હિન્દ।